નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે લચ્છા ખાખરા બનાવીશું. તો લચ્છા ખાખરામાં આપણને જોશે 1 કપ મેંદો, 4 ચમચી રવો, પાણી, 2 ચમચી તેલ, થોડુંક દૂધ, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો આજે આપણે લચ્છા ખાખરા બનાવીશું. કાથરોટ લઈ તેમાં મેંદો નાખવો, રવો નાખવો, સ્વાદ અનુસાર મીઠું, તેલ નાખવું, બધું બરાબર મિક્સ કરી દેવું. તો આપણા ખાખરા એકદમ ક્રિસ્પી અને સોફ્ટ થાય એ માટે આપણે દૂધ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દેવું. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને મીડિયમ સાઈઝનો લોટ બાંધવાનો છે. બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં. આ રીતે આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે આને 15 થી 20 મિનિટ ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી આપણે ખાખરા બનાવીશું. લોટ સરસ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખી અને હાથ વડે મસળી લઈશું. આ રીતે મસળી લેવો. હવે આમાંથી એક નાનો લુવો બનાવી આ રીતે આપણે લુવો બનાવીશું. હવે આપણે મેંદાનો લોટ કોરો નાખી લુવો મૂકી આપણે લુવો વણી લેશું. આ રીતે આપણે રોટલીની જેમ પતલું વણવાનું છે. પતલું વણવાથી આપણા લેયર સરસ પડે છે. થોડોક લોટ નાખી ને વણી લેવું ફરીથી. જેમ પતલું વણવું એમ વધારે સરસ બનશે. આ રીતે વણી લેવું. હવે આની ઉપર આપણે ઘી લગાવવું હોય તો ઘી અને તેલ લગાવવું હોય તો તેલ. હું આની ઉપર ઘી લગાવું છું. હવે આપણે આની ઉપર મેંદાનો કોરો લોટ નાખી દઈશું. હવે એકવાર પીછી મારી દઈશું. હવે આ રીતે પીઝા કટર લઈ તેને કાપા પાડવાના છે. આ રીતે બધા કાપા પાડી દેવાના છે. આ રીતે મેં કરી લીધું છે. હવે આપણે સરી લઈ આ રીતે વાળતું જવાનું. આ રીતે બધું ભેગું કરી લીધું છે. હવે આ રીતે કરી તેની માથે આપણે ઘી લગાવી દેવું. આ રીતે બે હાથે પકડી આ રીતે એનું
લોહી વાળા લેવું। આ રીતે વળાઈ ગયું છે। હવે આપણે તેને હાથ વડે જ વણીશું। આમાં આપણે વેલણનો ઉપયોગ નથી કરવાનો। તો મિત્રો આ રીતે આપણે વણી લેવાનું છે હાથ વડે। હવે આપણે એને એક લોટી મૂકી એને તળી લેવાનું છે। તો આપણે લોટી ગરમ કરવા મૂકી દીધી છે। તો હવે આપણે તેમાં લચ્છા ખાખરા નાખી દેશું। ખાખરા હંમેશા ધીમા ગેસે તળવા। પહેલા આપણે શેકી લેશું। આ રીતે આપણે પહેલા શેકી લેવાનું છે। હવે આપણે તેની ઉપર ઘી લગાવી દેવાનું છે। હવે આપણે એક સાઈડ ફેરવી લઈશું। હવે બીજી સાઈડ પણ ઘી લગાવી દઈશું। એટલે આપણે ધીમા ગેસે તળવાનું। આપણે હજી એકવાર ઘી લગાવી દઈશું જેથી આપણા લેયર સરસ પડે। તો આ રીતે આપણા લચ્છા ખાખરા બની ગયા છે। તો મિત્રો તૈયાર છે આપણા લચ્છા ખાખરા।